ઓટોમોબાઈલ ક્ષેત્રે આગવું નામ ધરાવતા આન ગ્રુપના લામેન્સન સિટ્રોનને નવી સિટ્રોન C3 એરક્રોસ SUV મોડલને સિટ્રોનના શોરૂમ ST વર્કશોપ પાસે ગોંડલ રોડ ખાતે લોન્ચ કરી હતી. નવી સિટ્રોન C3 એરક્રોસ ભારતીય ગ્રાહકોની વિકસતી જરૂરિયાતો અને આકાંક્ષાઓ સાથે સંરેખિત કરવા માટે રચાયેલ છે. નવી સિટ્રોન C3 એરક્રોસ અદ્યતન ટેકનોલોજી અને અપગ્રેડ ફીચરથી સજ્જ છે. સેફટીમાં પણ 5-સ્ટાર રેટિંગ ધરાવે છે. નવી સિટ્રોન C3 એરક્રોસ SUV લોન્ચિંગમાં કંપનીના સ્ટાફનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મારું નામ આશીષ ચૌહાણ છે, હું અહીંયા સેલ્સ મેનેજર છું. આજે આપણે લોન્ચ કરીએ છીએ C3 એરક્રોસ SUV, જેમાં આપણે 5-સીટરનો પણ ઓપ્શન છે અને 5+2 ફ્લેક્સી પ્રો એટલે 7-સીટરનો પણ ઓપ્શન આવે છે. અને આ સ્પેશિયાલિટી છે કારની, એક તો સૌથી આ સેગમેન્ટનું પાવરફુલ એન્જિન આપણે આપીએ છીએ કે 1.2 ટર્બો, જે આપણા બેઝ વેરિયન્ટથી સ્ટાર્ટ થાય છે, જે તમને 190 ટોર્ક આપે છે, જે સૌથી હાઈએસ્ટ છે. પ્લસ ગાડીમાં જે આપણો વ્હીલબેઝ જોઈએ છે કે જે ગાડીની લંબાઈ અને જે અંદર બેસવાની સેસ છે, આ સેગમેન્ટને તમને ઘણી સારી મળશે ટૂંકમાં. અને પ્લસ આપણામાં છે 10 કલર ઓપ્શન છે, 4 મોનોટોન મીન્સ કે સિંગલ ટોન આવે છે અને 6 ડ્યુઅલ ટોન કલરનો તમને ઓપ્શન મળે છે ટૂંકમાં. સેફટી માટે છે ને આપણે બેઝ વેરિયન્ટી 2 એરબેગ્સ છે, ABS EBD બ્રેકિંગ છે, બ્રેક આસિસ્ટ આવી જશે, ઇલેક્ટ્રિક સ્ટેબિલાઇઝેશન પ્રોગ્રામ આવી જશે અને ટાયર પ્રેશર મોનિટરિંગ છે. બેઝ વેરિયન્ટી તમને બધી ફેસિલિટી મળશે. બેઝિકલી 3 વેરિયન્ટ છે. અત્યારે ટેન્ટેટિવ છે આપણું બેઝ વેરિયન્ટ છે ને 9.99 સ્ટાર્ટ થઈ, અને ટોપ એન્ડ વેરિયન્ટ તમે ગણો તો 12.5-13 લાખની એક શોરૂમ ટેન્ટેટિવ આવેલી છે. એક્ઝેક્ટ જે પ્રાઇસિંગ છે આપણે નેક્સ્ટ મંથ મળી જશે. એક તો બેઝિકલી સિટ્રોન જાણીતી છે એના સસ્પેન્શન માટે, કે જે ગાડી તમે આજે કોઈ પણ આ સેગમેન્ટ કાર ડ્રાઈવ કરશો, જે પાછળ બેસવાનું કમ્ફર્ટ છે, તમે રફ રોડ કે ઓફ રોડિંગમાં ડ્રાઈવ કરો છો, જે કુશનિંગ તમને આ સેગમેન્ટની કોઈ પણ કારમાં છે સૌથી સારું મળશે તમને. અને સિટ્રોન બેઝિકલી જાણીતી છે ને કમ્ફર્ટ અને સસ્પેન્શન માટે. તો તમે એક વખત કોઈ પણ વ્યક્તિ આવશે, ગાડી જોશે અને ચલાવશે, તો તમને 100% બીજી બધી કાર કરતા શું ડિફરન્સ છે, શું વેરિએશન છે, 100% જાણવા મળશે. પ્લસ ગાડીનું ગ્રાઉન્ડ ક્લિયરન્સ છે તમારે 200 mm નું ગ્રાઉન્ડ ક્લિયરન્સ છે અને 70 ઇંચના ટાયરની સાઇઝ છે, જે બેઝ વેરિયન્ટી મળે છે. એટલે એનાથી શું બેનિફિટ થાય કે તમે હાઈવે પર ડ્રાઈવ કરો છો, તમને રોડ ગ્રીપ પણ સારી મળે છે, તમે ઓફ રોડિંગમાં કરો છો તો તમને બંનેનો બેનિફિટ તમને મળશે. આમાં